આત્માઓને અજ્ઞાનતાની અવસ્થામાંથી કેમ પસાર થવું પડે છે? આ અજ્ઞાનતાની અવસ્થાની શરૂઆત કેવી રીતે થાય છે? સંસારમાં તો એન્જિનિયરિંગનું જ્ઞાન જ કહેવાય ને, મેડિકલનું જ્ઞાન કહેવાય કે અજ્ઞાન કહેવાય? જ્ઞાન કહેવાય. આ બધું કન્સ્ટ્રક્શનનું જ્ઞાન જ કહેવાય ને, એર કન્ડિશનિંગનું જ્ઞાન, બધું જ્ઞાન જ જગતના લોકો શીખે છે. આ બધું રિલેટિવ જ્ઞાન છે. રિલેટિવ જ્ઞાન વધતું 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 ઓનલી કેટલી બાબત હશે બે રિલેટિવ જ્ઞાનની? હાઉ મેની થિંગ્સ? મેક્સિમમ થાઉઝન્ડ્સ, કેટલા બધા કરોડો ચીજો છે એવી બધી શીખે છે દરેક જીવો. એ શીખતા શીખતા આગળ વધે છે. પછી અહીં ધરાઈ જશે કે હવે નહીં, ઘણા નહીં ગ્રેજ્યુએશન કરે, પછી બીજી ડિગ્રી લે, પછી ત્રીજી ડિગ્રી લે, અને 45 વર્ષે શું તો હું સ્કૂલમાં જાઉં છું. શું ભણો? તો કે ફલાણું ફલાણું, હજુ ટેકનિકલ કંઈક નવું ડિસ્કસ હોય ને, બધું ડેવલપ શીખતો હોય ને, તો કે હજુ એની ઈચ્છા છે, ધરાયો નથી, નવું નવું ભણે છે. ધરાઈ જાય ને કે હવે મારે સંસારના બધા સુખ મળી ગયા, મને હવે આત્માનું જોઈએ છે, એ ત્યાં સુધી એ ડેવલપ થાય છે બધું. પછી આત્માનું જોઈએ છે, ઈચ્છા થયા પછી પણ લાખો અવતાર જતા રહે છે. પછી જ્ઞાની મળે ને જો આત્માનું મળ્યું તો પછી મોક્ષની લિંકમાં, સંસારની લિંકમાંથી છૂટો પડીને મોક્ષ માર્ગમાં ચડી જાય. એટલે ત્યાં સુધી આ અવસ્થામાંથી પસાર થવું પડે. અને નોલેજ ગ્રહણ કરે છે, સંસારી જ્ઞાન ભેગું કરે છે, એટલે પૂતગલિક જ્ઞાન કહેવાય. એટલે આત્માનું જ્ઞાન અને પૂતગલનું જ્ઞાન. તો પૂતગલનું બધું જ્ઞાન મળ્યા પછી અને પાછું પછી આત્માનું બધું જ્ઞાન મેળવીને પછી મોક્ષે જતો રહેશે. એટલે એક જ્ઞાન ભેગું કરે છે અને પછી અનુભવ એને સ્ટોકમાં રહે છે. એટલે રોંગ નથી, પણ ડેવલપમેન્ટનો પાર્ટ છે. એટલે દરેક આત્માઓએ આ થવું જ પડે, સંસારમાંથી પસાર થવું જ પડે. સંસારની બધી અવસ્થાઓમાંથી પસાર થવું જ પડે. અને કેટલી જાતના, બાપે થવાનું કેટલી વખત, એન્જિનિયર થવાનું, ડૉક્ટર થવાનું, મજૂર થવાનું, બધાએ અનેક પ્રકારની જીવનની દશાઓ ભોગવીને બહાર નીકળ્યો છે. 5 ઇન્દ્રિયોના સુખો, ક્રોધમાન, માયાલોભ, બધા ડેવલપમેન્ટના બધા ફેઝિસ પસાર કરીને હવે મારે છૂટવું છે, પછી જ્ઞાની ભેગા થઈ જાય.